હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે જોઈશું હમસની રેસીપી. આ એક ફેમસ મિડલ ઇસ્ટ રેસીપી છે. આ હમસને તમે ફલાફલ સાથે અથવા તો પિતા બ્રેડ અથવા તો પિતા સેન્ડવિચ સાથે સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ અને કેવી રીતે બનાવવાની. ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. હમસ બનાવવા માટે 1 કપ છોલે ચણા લઈશું. તેને પાણીથી 2-3 વખત વોશ કરી લઈશું. હવે તેને આપણે પાણીથી પલાળી દઈશું અને આખી રાત માટે તેને પલળવા માટે મૂકી દઈશું. તેને કવર કરીને આપણે આખી રાત માટે પલળવા દઈશું. સવારે આપણે ચણાને એક વખત ચેક કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો ચણા સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે તેને બાફીશું. તો અહીંયા ચણાને પ્રેશર કુકરમાં લઈ લીધા છે અને પાણી બધું કાઢી લીધું છે. હવે તેમાં 2.5 કપ પાણી એડ કરીશું. કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને 6 થી 7 વિસલ માટે કૂક કરીશું. અહીંયા ચણા સરસ રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આ ચણાને આપણે કમ્પ્લીટલી ઠંડા પડવા દઈશું. ચણા ઠંડા પડી જાય એટલે તેમાંથી આપણે બધું પાણી કાઢી લઈશું અને ફક્ત ચણાને જ મિક્સર જારમાં લઈ લઈશું. તો અહીંયા ચણા સરસ રીતે ઠંડા થઈ ગયા છે અને તેને મિક્સર જારમાં લઈ લીધા છે અને તેમાંથી બધો પાણીનો ભાગ કાઢી લીધો છે. ત્યારબાદ તેમાં આપણે 2 મોટી લસણની કળી એડ કરીશું. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન સફેદ કલરના શેકેલા તલ એડ કરીશું. યાદ રાખજો, અહીંયા આપણે સફેદ તલનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા તેને એક પેનમાં લઈને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ માટે શેકી લીધા હતા. ત્યારબાદ ઠંડા કરીને અહીંયા તેનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે. 1 મોટી ચમચી લીંબુનો રસ એડ કરીશું. 1/4 કપ ઓલિવ ઓઇલ એડ કરીશું. હવે આ મિક્સર જારને બંધ કરીને તેને એક વખત પીસી લઈશું. અત્યારે તેમાં આપણે પાણી એડ નહીં કરીએ, પછી તેમાં આપણે પાણી એડ કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો તેને એક વખત પીસી લીધું છે. હવે તેમાં 1/3 કપ પાણી એડ કરીશું અને મિક્સર જારને બંધ કરીને એને સારી રીતે પીસી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો હમસ સરસ રીતે પીસાઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા હમસને સર્વ કરવા માટે એક બાઉલ લઈ લીધું છે. તેને આપણે આ રીતના સર્વ કરીશું. આ રીતના સર્વિંગ બાઉલમાં એડ કર્યા પછી તેમાં આ રીતના એક ખાડા જેવું તૈયાર કરીશું. તેનું રેસ્ટોરન્ટ સ્ટાઇલ લુક આપવા માટે તેમાં આ રીતના ઓલિવ ઓઇલ એડ કરીશું, 2 ટેબલસ્પૂન જેટલું. લાસ્ટમાં તેની ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તો પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્રીમી એન્ડ યમી આપણો હમસ બનીને રેડી છે. આ હમસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં મૂકીને 1 વીક માટે સ્ટોર કરીને યુઝ કરી શકો છો. આ હમસને તમે પિતા બ્રેડ સાથે, ફલાફલ સાથે અથવા પિતા સેન્ડવિચ સાથે સર્વ કરી શકો છો. ફલાફલની રેસીપી પહેલેથી જ મારી ચેનલ પર છે. હું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.